Hello students, how are you? Are you well? Now listen, in last session I have taught the poem and lesson of unit 1, A Key to Heaven, scene 1. Gaya session ma, gaya online lesson ma beta main tamne kavita poem 1, pehle kavita ek sikhvadi hati unit 1 ni ane unit 1 lesson no scene 1 le drashya ek sikhvadi hatu. And I have given you new words, synonym words, opposite words in right in the notebook. Lakhva mate main tamne aapyu hatu aa nava shabdo new words. Pachi synonym words, samanarthi shabdo, opposite words etle virodharthi shabdo badhu lakhva aapyu hatu. Have hu tamne scene 2 samjavi rahi chu. Ane gaya session ma beta main aakhu lesson tamne PDF ma moklelu chhe unit scene 1 ne scene 2. આખું એટલે ફરીથી મેં નથી લખ્યું તો તમે પીડીએફ જે પહેલાંનું પીડીએફનું લેસન છે એ ખોલશો તમે અને એમાં ધ્યાન આપશો અથવા ચોપડી હોય તો ચોપડીમાં ધ્યાન આપશો એની અંદર મેં ક્વેશ્ચન આન્સર પણ લખેલા છે યુનિટ વનના યુનિટ વન લેસન વનના ક્વેશ્ચન આન્સર પછી પોએમ વનના પણ ક્વેશ્ચન આન્સર લખ્યા છે અને ખરા ખોટા પણ લખ્યા છે એ બધું તમારે એમાંથી જોઈને લખવાના છે પહેલાં સેશનમાં મેં તમને હોમવર્કમાં આ ક્વેશ્ચન આન્સર લખવા માટે નહોતા આપ્યા મેં ફક્ત તમને ન્યુ વર્ડ સિનોનિમ વર્ડ્સ ઓપોઝિટ વર્ડ્સ લખવા આપ્યા હતા ફક્ત કારણ કે લેસન અધૂરું હતું એટલે મેં લખવા ક્વેશ્ચન આન્સર આપ્યા નહોતા અને બીજી ટ્રુ ઓર ફોલ્સ પણ નહોતા આપ્યા એટલે તમારે બેટા આજે એ જે ગયા વખતના લેસનમાં સીન ટુને બધું મેં લખીને આપેલું છે એ ક્વેશ્ચન આન્સર પણ એમાંથી જોઈને લખવાના છે એ ગઈ વર્ષના મીન્સ ગઈ અરે સોરી ગયા લેસનના પીડીએફમાંથી ક્વેશ્ચન આન્સર છે અપ ટુ મીન્સ કે એકથી પચીસ પાઠના છે અને એકથી ચાર કવિતાના ક્વેશ્ચન આન્સર લખેલા છે અને સેવર ટુ અગિયાર છે બેટા તો આ બધું તમારે ગઈ પીડીએફના લેસનમાં મીન્સ કે ગયા લેસનના પીડીએફમાંથી તમારે જોઈને ઉતારવાના છે અત્યારે ફક્ત તમને પીડીએફ ફક્ત મોડલ વર્બ્સ એટલે ક્રિયાપદના તમને સહાયકારક ક્રિયાપદોનું જ ખાલી પીડીએફ આવશે પણ ક્વેશ્ચન આન્સર યુનિટ વનના ક્વેશ્ચન આન્સર ગયા લેસનમાં મેં મોકલી દીધા છે પીડીએફમાં એટલે તમે એ ઓપન કરીને એમાંથી જોઈને લખશો સમજણ પડી ગઈ હવે અત્યારે હું જે અધૂરો પાઠ છે ખાલી એક્સપ્લેન કરું છું અને પછી ડાયરેક્ટ હું ગ્રામરમાં ગ્રામરના ટોપિક પર જઈશ ખ્યાલ આવી ગયો બેટા હા નાવ આઈ એમ રીડિંગ ધ લેસન સીન ટુ ધ વિલેજ એ સાધુ વિથ અ લોંગ બિયર્ડ એન્ડ સેફ્રોન કુર્તા ઇઝ સિટિંગ ઓન અ પ્લેટફોર્મ અંડર અ ટ્રી હિઝ આઈઝ આર ક્લોઝડ Some people are waiting for him to open his eyes and bless them. Tenali Raman enters and stands among the people. A sadhu had a long beard and he wore a saffron kurta. Saffron એટલે orange. કેસરી રંગનો એને ઉપર જબ્બો પહેર્યો હતો. And he was sitting under a tree. ઝાડની ઉપર જે ઓટલો હતો ને ઝાડ આગળ ત્યાં ઓટલા પર એ બેઠા હતા. He closed his eyes and the villagers were waiting for his blessing. તેમણે આંખો બંધ કરીને પોતે ધ્યાનમાં બેઠા હતા અને એ ટાઈમે ગામના લોકો એમના આશીર્વાદ માટે રાહ જોઈ રહ્યા હતા. એટ ધેટ ટાઈમ તેનાલી રમણ એન્ટર્ડ અમંગ ધ પીપલ એ ટાઈમે તેનાલી રમણ પોતે લોકોની વચ્ચે અંદર પ્રવેશ્યા. વિલેજર વન સાયલન્સ લુક દેર ધ ગ્રેટ સેન્ટ ઇઝ ઓપનિંગ હિઝ ડિવાઇન આઈસ Villager one alert the people. He alert the people and he said that to keep silence, don't make noise. The sadhu is going to open his divine eyes. Divine means divya. એની દિવ્ય આંખો એમ કે સાધુ એમની આંખો ખોલી રહ્યા છે. Villager bow down to the sadhu for the blessing. ગામના લોકો એને પગે લાગ્યા આશીર્વાદ માટે પગે લાગ્યા. Villager two. Placing a big bag in front of the sadhu, Your Holiness, please accept this sack of rice. Advise me, my lord, how can I become rich? The sadhu makes a sign to his assistant. The assistant takes away the sack. Villager 2 put a bag of rice at the sadhu and told, My lord, you accept my this gift. So, sadhu was happy and he signed to his assistant to take the sack and the villager told that and you make me rich person the sadhu
The sadhu said to the villager, "My dear child, I am pleased with your gift. Now don't worry. I will definitely make you rich. We need to perform a puja at your house." So villager too became happy, and sadhu said that the villager too, "Don't worry, my child, I will definitely, surely make you rich. You should do puja for that in your house." Villager too, he was very happy, and he told that, "What will I do for this puja?" The sadhu said, "Dear child, now I need your 2 gold coins for the puja." Sadhu said to give 2 gold coins for the puja. Villager too said, "It's all right. I will give you 2 gold coins. Sadhu, bacha, tera kalyan hoga. Lakshadhipati bhava." Villager too accept his demand and gave 2 gold coins to the sadhu. Then the sadhu gave blessings to villager too. At that time, Tenali Raman, he was watching carefully. The sadhu puts the coins into his pocket and bless the villager. Raman pushes the crowd aside and rushes to the sadhu. He falls at his feet. At that time, the sadhu took these 2 gold coins soon and put them in his pocket. Raman pushes and crowd the rushes to the sadhu. He falls at his feet, and Raman said, "Your Holiness, you are the greatest sant in the world. Please bless me." He told Raman said that, "Your Holiness, you are the greatest sant in the world." Sadhu said, "Get up, my child. Tell me your problem." Sadhu said, "Get up, my child. What is your problem? Tell me." Raman, "My lord, I have everything in my life. I have a big house, a lot of money, and a family, happy family. But do something so that I can go to heaven after my death." Sadhu, "It's a very easy for me. Come nearer." Raman said that, "My lord, I have everything in my life, a big house, a lot of money, and a happy family. But do something that I can go to heaven after my death directly." Sadhu said, "You come nearer." And Raman goes very near the sadhu. Suddenly he plucks out a hair from the sadhu's beard. Sadhu, "Ah, ouch." He holds the hair up proudly and addresses the crowd. "Sadhu, you come nearer." And Raman went near the sadhu, and suddenly he plucked out. Who? Raman. Raman plucked out a hair from the sadhu's beard. So sadhu shout with pain. He held his hair up and addressed the crowd. "Raman, I am the luckiest man in the world. I have the magical hair. This hair will take us directly to heaven. He is a very, very holy man. Every hair of his beard is a free ticket to heaven. Villager too, I also want to go to heaven rather than become rich in this world. Your Holiness, allow me to pluck a hair." The sadhu protests a lot, but the villager plucks a hair. He again makes a cry of pain. Raman said, "I am the luckiest man to the world. I have got the magical hair to go to heaven directly. This is the free ticket, free key to go heaven." Villager 2, 3 and the people of village also wanted to get this free ticket key to go directly heaven. All people plucked out the hair of his beard. So the sadhu tried escape, and people chased him. Villager 3, "One for me." People crowd around the sadhu and scream loudly, "Raman, my lord, please do not say it not to your followers. Give them a key to heaven." The sadhu tries to escape. He falls down. People run after him. The fake sadhu runs for his life. People chase him. People went after him.
Raman, so this is the truth about this sadhu. He only wanted your money and gifts. We can be rich by working hard. We need not give our earning to sadhus like this. Villager to, oh my two gold coins. Raman, don't worry. The king's men will arrest him. Everyone will get his money back. Raman goes back to the court. Now, Raman said the people, he explained the people that this sadhu was fake sadhu. He was not a real sadhu. This fake sadhu only wanted your money and gifts. We can be rich by hard working. Why do we give your earning to sadhu such a like this? Villager too said, oh, my two gold coins have gone. Raman said, don't worry. The king's men will arrest him and you all will get your money back. Now, this lesson is over. You write down question answers of text, lesson and poem and true or false which have written in last session. So, you open that last session's PDF and write down from there in your classwork and homework note. Okay? Properly, do you understand properly? Now, I am explaining the grammar topic, the modal verbs. Okay? The modal verbs ele sahayakarak kriyapado. I explain this now. So, properly give attention. The modal verbs ele sahayakarak kriyapado. Which are the modal verbs beta? May, can, could, let, should, would, must and might. These all are called the simple modal verbs. Gujarati ma kevaye che sahayakarak kriyapado. A sahayakarak kriyapado parvanagi leva mate ane apva mate sambhavitta dharava mate ichcha darshava mate asa ke aashirvad suchava mate upyog ma leva ma aave che. Now I explain about can and could. આપણે કેન અને કુડ સિક્સ સ્ટાન્ડર્ડ સેવન સ્ટાન્ડર્ડમાં શીખી ગયા છે. કેન એટલે શકવું અને કુડ એ ભૂતકાળ, કેનનું ભૂતકાળ કુડ છે. આ કેન તમે પરવાનગી લેવા માટે અને તમારી ક્ષમતા દર્શાવવા માટે આપણે વાપરીએ છીએ. નિયમ બે છે, જ્યારે કોઈ કાર્ય કરવાની ક્ષમતા ધરાવે છે અથવા તો કોઈ વ્યક્તિ કોઈ ક્રિયા કરવા માટે સમર્થ કે શક્તિમાન છે એમ કહેવા કે દર્શાવવા માટે કેનનો ઉપયોગ થાય છે. કેનનો ઉપયોગ મુખ્ય ક્રિયાપદની આગળ થાય છે. કેન એટલે બી એબલ ટુ, શક્તિમાન હોવો. કોઈ ક્રિયા કરવા માટેની ક્ષમતા, ઇંગ્લિશમાં એને એબિલિટી કહેવાય છે, નથી એમ દર્શાવવું હોય તો ક્રિયાપદની આગળ કાન્ટનો ઉપયોગ થાય છે. કેન નોટનું ટૂંકું રૂપ કાન્ટ થાય છે. કેન નોટ હંમેશા સાથે લખાય છે. કેન અને નોટ એમ છૂટું લખાતું નથી, એ તમારે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. એના એક્ઝામ્પલ છે, કેન યુ સ્વિમ, અહીંયા તમને એબિલિટી પૂછેલી છે તમારી, તમે તરી શકો છો એમ. ફેની કેન નોટ જમ્પ હાઈ, આ પણ એની એબિલિટી પૂછી લખી છે. કેન આઈ ટેક યોર પેન, અહીંયા પરવાનગી માગી છે. કેન આઈ ટેક યોર પેન, હું તમારી પેન લઈ શકું છું. કુડ હી રીચ ધેર ઓન ટાઈમ, એ ત્યાં પહોંચી શકશે. આઈ કુડન્ટ હેલ્પ હર, હું એને મદદ કરી શકું એમ નથી. દે કુડ મીટ, તેઓ મળી શક્યા. વિનંતીનો ભાવ દર્શાવવા માટે વાક્યને અંતે પ્લીઝ પણ મૂકી શકાય છે. કુડ યુ ઓપન ધ ડોર પ્લીઝ, તમે દરવાજો ખોલી શકશો. સમજા પડે છે બેટા? આ કેન અને કુડ મેં તમને સમજાવ્યું. હવે મે, માઇટ અને મસ્ટ. અહીંયા મે પણ પરવાનગી આપવા, પરવાનગી માગવા, શુભેચ્છા પાઠવવા, આશીર્વાદ આપવા અથવા શક્યતા દર્શાવવા માટે મે અને માઇટનો ઉપયોગ થાય છે. મેનું ભૂતકાળ છે માઇટ. એના એક્ઝામ્પલ છે, મે આઈ કમ ઇન, અહીંયા પરવાનગી બતાવી છે, હું અંદર આવી શકું આપણે એમ પૂછે છે ને. પછી મે ગોડ બ્લેસ યુ, આપણે આશીર્વાદ આપી ત્યારે આપણે બોલીએ છીએ મે ગોડ બ્લેસ યુ. હી મે સ્ટે હિયર ઓર હી માઇટ સ્ટે હિયર, અહીંયા શક્યતા પૂછી છે કદાચ, એમ કે એ અહીંયા આગળ કદાચ રોકાય. ખ્યાલ આવે છે? મેનું ભૂતકાળ માઇટ થાય છે. મે નોટ કે માઇટ નોટ માટે કોઈ શોર્ટ ફોર્મનો ઉપયોગ થતો નથી. ઇટ મે નોટ બી ટ્રુ, તે કદાચ સાચું ન હોય. દે માઇટ નોટ બી સેફ, તેઓ કદાચ સલામત ન હોય. જ્યારે કોઈ ખાસ જરૂરી બાબતમાં અભિપ્રાય આપવા કે વધારે ભાર મૂકવા માટે કેવું હોય ત્યારે આપણે મસ્ટ કે હેવ ટુનો ઉપયોગ કરીએ છીએ. યુ આર ઇલ, તમે બીમાર છો. યુ મસ્ટ નોટ ગો આઉટ, સમજા પડી ગઈ? અહીંયા આગળ
તમને ખાસ ભાર મૂકવામાં આવે છે કે તમારે બહાર જવું જોઈએ નહીં, એટલા માટે મસ્ટ વાપર્યું છે. સમજ્યા પડી બેટા? યુ હેવ ટુ રીડ ધીસ બુક, ઇટ ઇઝ ઇન યોર સ્કૂલ કોર્સ. અહીંયા પણ હેવ ટુ અને મસ્ટ બંનેનો મિનિંગ સરખો થાય છે. તમને ભાર આપવામાં, ભાર દઈને કહેવામાં આવ્યું છે કે આ તમારું પુસ્તક છે, તમારે વાંચવું જરૂરી છે, કારણ કે તમારા સ્કૂલના કોર્સમાં છે. સમજ્યા પડી કે બેટા? હવે શુડ અને વુડ. શુડ એ નૈતિક ફરજ દર્શાવે છે, આમ કરવું જોઈએ એવો ભાવાર્થ શુડ દ્વારા સૂચવાય છે. કોઈ કાર્ય કરવા માટે કોઈ વ્યક્તિને સલાહ કે સૂચન આપવા માટે મુખ્ય ક્રિયાપદની આગળ આપણે આ સહાયકારી ક્રિયાપદ તરીકે શુડનો ઉપયોગ કરીએ છીએ. એક્ઝામ્પલ છે, યુ શુડ ઓબે ધ એલ્ડર્સ. તમારે મોટાઓની મર્યાદા રાખવી જોઈએ, માન આપવું જોઈએ. સમજણ પડી ગઈ? રોનક, યુ આર નોટ વેલ ટુડે, યુ શુડ ગો ટુ એ ડૉક્ટર. રોનકને કહેવામાં આવે છે કે આજે તને સારું લાગતું નથી, તારે ડૉક્ટર પાસે જવું જોઈએ. તો અહીંયા આગળ સૂચન આપવામાં આવ્યું છે. ખબર પડી ગઈ તમને? અહીંયા બંને વાક્યમાં સૂચના આપી છે તમને કે તમારે આમ કરવું જોઈએ એમ. નિયમ ટુ, ભૂતકાળની આદત કે અવારનવાર થતી ક્રિયા દર્શાવવા માટે, વિનંતી, પ્રસ્તાવ કે ઈચ્છા દર્શાવવા માટે પણ વુડનો ઉપયોગ થાય છે. વુડ યુ હેલ્પ મી પ્લીઝ, વિનંતી. અહીંયા વુડનો ઉપયોગ, શુડ નહીં, વુડનો ઉપયોગ. વિલનું ભૂતકાળ વુડ થાય છે અને શેલનું ભૂતકાળ શુડ થાય છે. ધ્યાન રાખજો, SHALL શેલ અને એનું ભૂતકાળ છે શુડ, SHOULD, અને WILL વિલ એનું ભૂતકાળ છે WOULD વુડ. સમજા પડી બેટા? વુડ યુ હેલ્પ મી પ્લીઝ અહીંયા વિનંતીથી પૂછવામાં આવે છે કે તમે મને મદદ કરશો. આઈ વુડ લાઈક ટુ હેવ સમ ટી, મને એમ કે થોડી ચા પીવાનું મન થયું છે. વુડ યુ લાઈક અ સ્ટે હિયર, તમે એમ કે અહીંયા આગળ થોડું તમે રહી શકશો, રોકાઈ શકશો, એવો પ્રસ્તાવ તમને પૂછવામાં આવ્યો છે. અમે એક્સરસાઇઝ લખી છે એની. આ બધા તમને બેટા મોડલ વર્બની ખાલી જગ્યા, મોડલ વર્બ તમને ખાલી જગ્યામાં પૂછવામાં આવશે. તો ફિલિંગ ધ બ્લેન્ક્સ મેં લખી છે, વી આર લેટ, વી ડેશ વોક ફાસ્ટ, બ્રેકેટમાં મે અને શૂટ છે. તમારે વિચારીને લખવાનું છે અહીંયા શું આવે. ધીસ બોક્સ ઇઝ વેરી હેવી, ખાલી જગ્યા યુ પ્લીઝ હેલ્પ મી ટુ મૂવ ઇટ હી ધેર. શૂડ અને વુડ તમારે વિચારીને લખવાનું છે, હું જવાબ બોલવાની નથી. વિધી ઇઝ નોટ ઇન ધ ક્લાસરૂમ, શી ડેશ બી ઇન ધ લાઇબ્રેરી, મે અથવા માઇટ. આઈ ખાલી જગ્યા સબમિટ ધીઝ એસાઇનમેન્ટ બિફોર નેક્સ્ટ ફ્રાઈડે, કેન અથવા મસ્ટ. પાંચમી ખાલી જગ્યા છે, ખાલી જગ્યા આઈ મસ્ટ યોર પેન, ક્વેશ્ચન માર્ક્સ, બ્રેકેટમાં મે અને વુડ. ખાલી જગ્યા આઈ યુઝ યોર પેન, સોરી, ખાલી જગ્યા આઈ યુઝ યોર પેન, બ્રેકેટમાં મે અને વુડ છે. સિક્સમાં વોટ, ખાલી જગ્યા યોર પ્રિફર ટી ઓર કોફી, બ્રેકેટમાં વિલ અને વુડ છે. સમજણ પડી ગઈ? હવે મેં તમને હોમવર્કમાં શું લખવાનું છે લખેલું છે, રાઇટ એક્ટિવિટી 6 ઓફ પેજ 7 ઓફ વીસી ખત્રી ગ્રામર બુક ઓફ સેમ 2. વીસી ખત્રી એ ગ્રામરની બુક છે આપણી સેમ 2ની, એ તમારે લાવવાની છે અને હોય તો વાંધો નથી. તો એમાંથી એક્ટિવિટી 6નું પેજ નંબર 7 પર આપેલી છે, તમારે લખવાની છે. પછી વીસી ખત્રીના પેજ નંબર 6 અને 7 ઉપર એક્ટિવિટી 4 અને 5 આપેલી છે સેમ 2ની, એ પણ તમારે નોટમાં, ગ્રામરની નોટમાં ઉતારવાની છે. ખ્યાલ આવી ગયો બધાને? સમજણ પડી ગઈ? હા, એટલે આ એક્સરસાઇઝ પણ તમારે ગ્રામરમાં લખવાની છે, પ્લસ આ મેં જે લખ્યા છે પેજ નંબર 6-7 એમાંથી 4, 5 અને 6 એક્ટિવિટી તમારે ગ્રામરની નોટમાં ઉતારવાની છે, ક્લાસવર્ક અને હોમવર્ક બંનેમાં. ધ્યાન રાખજો, ખ્યાલ આવી ગયો? અને આ નિયમો, જે મોડલ વર્બના જે નિયમો અને એના ઉદાહરણ છે, એ ફક્ત ક્લાસવર્કમાં જ ઉતારવાના છે, હોમવર્કમાં નથી લખવાના. પણ એક્સરસાઇઝ તમારે ક્લાસવર્ક અને હોમવર્ક બંનેમાં લખવાની છે. સમજ્યા પડી ગઈ? મોડલ વર્બને સમજ્યા પડી? કેન, કુડ, મે, માઇટ, મસ્ટ, શુડ, વુડ એ તમારા મોડલ વર્બ્સ છે, સહાયકારક ક્રિયાપદો છે. ખ્યાલ આવી ગયો બેટા? એ બધું તમે શીખીને જ આવ્યો છો 6-7માં. અને આઈ હેવ એક્સપ્લેન ધીસ અગેન. ઓકે, ડુ યુ અન્ડરસ્ટેન્ડ પ્રોપરલી? એન્ડ ઇટ વિલ બી કમ ઇન ધ ફિલ ઇન ધ બ્લેન્ક્સ. સો યુ રાઇટ ડાઉન એવરીથિંગ ઇન યોર ક્લાસવર્ક એન્ડ હોમવર્ક નોટ ઓફ ગ્રામર એન્ડ ક્વેશ્ચન આન્સર્સ ઓફ યુનિટ 1 of text that I have written in last session. So you open that PDF and write down, do copy from your question answers and say true or false and poem question answers. Okay, take care and stay home. Bye.